જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થી મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 9 મેથ્સ રેખાઓ અને ખૂણાઓમાં મિત્રો આજે આપણે બે રેખા છે. આ PQ રેખા સમાંતર ST રેખા. આ PQ રેખા સમાંતર આ ST રેખા. બે રેખા સમાંતર છે, બંને એકબીજાને છેડતી નથી. PQ ST રેખા. PQR, આ PQR કેટલો 110. QRS આ શોધવાનો છે અને RST કેટલો 130. બરાબર છે. PQ અને ST સમાંતર છે. PQR 110, TRST 130, તો QRS શોધવાનું છે. તો મિત્રો આની અંદર તમને ચોપડીમાં આકૃતિ આપેલી છે. બરાબર છે. પરીક્ષામાં પણ તમને આકૃતિ આપેલી હશે, તમારે દાખલો ગણવાનો રહેશે. તો આના માટે મિત્રો પહેલા આપણે બીજી એક રેખા દોરી કરીએ. બહુ ઈઝી, જોજો. બહુ રેખા દોરી કરીએ આમ, અને સમાંતર રેખા દોરી કરીએ. સોરી, સમાંતર રેખા દોરવી પડે. ચાલો, આ સમાંતર રેખા દોરી. તો અહીંયા જોજો મિત્રો, કઈ થાય. આ જે છે તે આ GTV કહેવાય, આ બંને GTV કહેવાય. યુગ્મ કોણ કહેવાય PQRST. માનો કે U હોય તો આ બંને ખૂણા કયા કહેવાય? યુગ્મ કોણ કહેવાય. બરાબર છે. આ યુગ્મ કોણ કહેવાય? એકરૂપ. આ યુગ્મ કોણ કહેવાય? એકરૂપ છે. તેમાં PQS કેટલો 110, તો આ કેટલો થાય? 110 થાય. બરાબર ને? સાઈડ તો બીજા દોરી દી કે PQR અને QRS આ યુગ્મ કોણ કહેવાય? 110. આખો 110. રેડી ને? 110 કહેવાય ને? ચાલો, ઓકે. એનો મતલબ કે આ QRS આખો 110, આખો 110 આખો. હવે એની અંદર આમ કહે છે કે આ બીજો ખૂણો છે આ રીતે. તો આ રેખીય ખૂણો કહેવાય. કયા કયા? ખૂણો STR અને U નામ આપી દઈએ. શું નામ આપી દઈએ? U. અને ખૂણો કયો? SRU બરાબર 180. કેમ? બંને કેવા? અંતઃકોણ છે. બંને કયા ખૂણા છે? અંતઃકોણ. અંતઃકોણાકાર કયો? C. આ રીતે આકાર કયો? C. કયા કયા? TSR. કોણ? TSR અને SRU. અંતઃકોણ ને અંતઃકોણનો સરવાળો કેટલો? 180. આ કેટલો? 130. માટે આ કેટલો થાય? 50. કેટલો આવે? 50 જ આવશે. જોજો. એટલે કે TSR વત્તા SRU. TSR વત્તા SRU બરાબર 180. ચાલો, TSR કેટલો? 130 વત્તા SRU બરાબર 180. માટે SRU બરાબર 180 માઇનસ 130 પડી. TSR વત્તા SRU બરાબર 180. કેમ કે આકાર કયો? C. C એટલે અંતઃકોણ કહેવાય ને અંતઃકોણનો સરવાળો 180. માટે TSR વત્તા SRU બરાબર 180. હવે TSR કેટલો? 130. માટે SRU કેટલો? 180. SRU બરાબર 180 માઇનસ 130. માટે SRU બરાબર કેટલો? 50. 50 આવી ગયો. SRU કેટલો? 50 આવ્યો. એટલે આ કેટલો આવ્યો? 50. SRU કેટલો આવ્યો? 50. બરાબર છે. ઓકે. વળી આખો કેટલો છે? 110 છે ને આખો. આખો કેટલો? 110 છે. એટલે 110 માંથી 50 આવી ગયો તો આ QRS કેટલો થાય? માટે QRS બરાબર 110 માઇનસ 50 કેટલા થાય? 60. કેટલા થાય? 60. રેડી? ઓકે ને?
દીધી ને? ખ્યાલ આવી ગયો મિત્રો? આ રીતે આ દાખલો થઈ ગયો છે કે પહેલા PQR અને QRS કેવા? આ PQR અહીંયા લખી દેવાનું શું કે આમ PQR બરાબર QRU બરાબર છે. એ યુગ્મ કોણ છે અને બંને બરાબર કેટલા થાય? 110. કેટલા થાય? 110. કે PQR 110 QRU પણ 110 થાય બરાબર. QRU 110 થાય. વળી TSR અને SRU એ અંટકોણ કહેવાય. અંટકોણનો સરવાળો કેટલો? 180. એટલે TSR + SRU બરાબર 180. તેમાં STR ની TRS TRS આવે TRS ભૂલ થઈ ગઈ. TRS TSR છે. TSR કેટલો? 130. અને SRU એ અંટકોણનો સરવાળો કેટલો? 180. એમાં આ 130 તો SRU કેટલો થાય? 180 - 130 એટલે કેટલો આવ્યો? 50 આવ્યો. હવે 50. હવે આખો QRU આખો 110 બરાબર છે. આખો Q 110 એટલે આખો 110 એટલે QRS બરાબર શું થાય? QRS 110 - 50 એટલે કેટલો થાય? 60. એટલે આ કેટલો થાય? 60. રેડી ને? હા. આખો QRS આખો 100 ને આ QRU આખો 110 છે. QRU કેટલો છે? 110 છે. 110 માંથી આ કેટલો ગયો? 50 ગયો તો કેટલો આવે? 60 આવે. QRS કેટલો થાય? 60 આવે. તો મિત્રો આ ખૂણો રખાય. આકૃતિ ત્રણ અલગ અલગ મેં દોરી છે તો એ પ્રમાણે ઈઝી છે કે પહેલું PQR અને QRS યુગ્મ કોણ કેવા છે? એકરૂપ છે. બંને માપ 110 છે. બીજું આપણે પહેલા સાઈડ પર આમ દોરી દેવાનું. TSR બરાબર છે. TSR અને SRU સરવાળો 180. યુગ્મ કોણ TSR અને SRU 180. ચાલો એક 130 તો બીજો કેટલો થાય? 50. આ રીતે બરાબર. હવે આ 50 આવ્યો તો આખો કેટલો? 110 માંથી 50 થાય કેટલા? 60 બરાબર છે. તો મિત્રો આ રીતે આશા રાખું ચોક્કસ તમને આવડી ગયું હશે. થેન્ક યુ વેરી મચ.